શું આપને ખ્યાલ છે કે આપના પાકને જો માવઠાને લીધે નુકસાન થયું છે તો તેનો સર્વે કઈ રીતે થતો હશે? તે સર્વેમાં સહાયની ચૂકવણી કઈ રીતે કરવામાં આવે છે અને નુકસાની કઈ રીતે થઈ હોય તો તેની સહાય ખેડૂતોના ખિસ્સા સુધી પહોંચશે? આ સમગ્ર સવાલોનો જવાબ ન્યૂઝ 18 ની ટીમે જૂનાગઢ જિલ્લા ખેતીવાડી અધિકારી પાસેથી લીધા. જૂનાગઢ જિલ્લા ખેતીવાડી અધિકારી નિશાંત ચૌહાણના જણાવ્યા મુજબ ઊભા પાકમાં જો 33% થી વધુ નુકસાન થાય તો આ સહાય ચૂકવવાની આવે છે. આવો જાણીએ આ સમગ્ર વિગતો જૂનાગઢ જિલ્લા ખેતીવાડી અધિકારી પાસેથી. આમાં ખાસ કરીને આપણે SDRFનો એક ઠરાવ છે, એના આધારે ખેતી પાકો કે બાગાયત પાકો ઊભા પાકમાં જે નુકસાન થયેલું હોય એમાં 33% ઉપર નુકસાન થાય તો આપણે ખેડૂતોને સહાય ચૂકવવાની જોગવાઈ થયેલી છે. એમાં ખાસ કરીને ખેતી પાકોમાં જોવા જઈએ તો 13,500 રૂપિયાની પ્રતિ હેક્ટર સહાય ચૂકવવામાં આવે છે, જ્યારે આવી જ રીતે બાગાયતી પાકોમાં છે તો 18,000 રૂપિયા પ્રતિ હેક્ટરની સહાય ચૂકવવામાં આવે છે. અને તાજેતરમાં દાખલા તરીકે 5/5/2023 રોજ અમારા કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગથી ઠરાવ બહાર પાડેલ, એમાં SDRFના નોર્મ પ્રમાણે તો હતું જ, પણ વધારામાં સરકારશ્રી દ્વારા સ્ટેટ બજેટમાંથી જોગવાઈ કરી અને સહાય અલગથી એની જાહેર કરવામાં આવેલી છે. એટલે પ્રતિ હેક્ટરે આપણે ખેતી પાકોમાં 23,000 જેવી સહાય આપવામાં આવશે અને બાગાયતી પાકોમાં 30,600ની સહાય પ્રતિ હેક્ટરે ચૂકવવામાં આવશે. તો આમ જિલ્લા ખેતીવાડી અધિકારીના જણાવ્યા મુજબ દર વખતે 13,500 પ્રતિ હેક્ટરે સહાય ચૂકવવામાં આવતી હતી, પરંતુ આ વખતે સરકાર દ્વારા સ્ટેટ બજેટમાંથી અલગથી જોગવાઈ કરવામાં આવી છે, જેમાં પ્રતિ હેક્ટર 23,000 સુધીની ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. આ સિવાય બાગાયતી પાકોમાં પણ જેને નુકસાની થઈ છે તેણે જે સૌથી પહેલા 18,000 હેક્ટરની સહાય ચૂકવવામાં આવતી હતી તેની હવે 30,600 રૂપિયા પ્રતિ હેક્ટરે સહાય ચૂકવવામાં આવશે. આ રીતે હાલમાં તો હજી સર્વેની કામગીરી શરૂ છે, પરંતુ આવનારા દિવસોમાં ઉનાળુ પાકના આ સર્વેની કામગીરી પૂર્ણ થયે તેનો રિપોર્ટ સરકારને સોંપવામાં આવશે અને ત્યારબાદ સરકાર દ્વારા ખેડૂતોને સહાય પણ ચૂકવવામાં આવશે. આશીષ પરમાર, ન્યૂઝ 18, જૂનાગઢ.